नमस्कार दर्शक मित्रों, स्वागत छे आपनुं गुजरात न्यूज पोरबंदर मां। हूँ छु सोनल, आपनी साथे समाचारोनी शुरुआत मां नजर करी आजनी हेडलाइंस पर। आ हेडलाइंस ना प्रायोजक छे जेवर स्वर्ण स्पर्श संपूर्णतानो। पोरबंदर मां एक युवान ने छरीना घाजी की हत्या निपजावाई, फईनी दीकरी ने बचावा जता युवान नो भोग लेवायो। બગવદર વીજ તંત્રના ઇજનેર તેમજ ખેડૂતો વચ્ચે થઈ બોલાચાલી, ફરજમાં રૂકાવટ કરી હોવાની ફરિયાદ નોંધવાની તજવીજ। પોરબંદરમાં અધ્યતન ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરાયું, ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રીના હસ્તે ખાતમુહૂર્ત। રાણાવાવના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદને લઈને ખેડૂતો મુશ્કેલીમાં, વરસાદને કારણે મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ જવાની ભીતિ। પોરબંદરમાં ફરી એકવાર હત્યાની એક ઘટના સામે આવી છે, જેમાં વિરડી પ્લોટ વિસ્તારમાં એક યુવાનની છરીના ઘાજીકી હત્યા નિપજાવી દેવામાં આવી છે। આ સમગ્ર બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે। પોરબંદરના વિરડી પ્લોટમાં રહેતા નીતિન રાજુ સાદિયા નામના યુવાનની ફઈની દીકરી શોભનાને તેનો પતિ માર મારતો હતો, ત્યારે નીતિન આ ઝઘડામાં વચ્ચે પડતા ઉશ્કેરાયેલા શોભનાના પતિ નરેશ ગોવિંદ પરમાર નામના શખ્સે છરી વડે હુમલો કરી દીધો હતો। આ હુમલામાં નીતિન નામના યુવાનને પેટ તેમજ મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં આ યુવાનનું હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં સારવાર દરમિયાન મોત થયું હતું। આ ઘટનાને લઈને પરિવારમાં પણ શોક વ્યાપી ગયો હતો। આ ઘટના બાદ પોલીસે પરિવારજનોના નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી। હું શોભનાબેન નરેશ ગોવિંદ પરમાર, મારો ઘરવાળો મને કેટલા સમયથી બહુ જ ત્રાસ દેતો હતો, મારતો કૂદતો, આજ સવારના મને અમને મારતો તો શરીર લઈને મને જ મારવા આવ્યો હતો, મને માર નાખ, મારા મામાનો દીકરો ઓશિતાનો નીકળ્યો અહીંયાથી, તો એ વારવા આવ્યો હતો, તો એને એ બે વે ઝઘડો થઈ ગયો તો એને સાકુ મારવા માંડ્યો, ત્રણ ચાર ગાયને મારી અને ભાગી ગયો શરીર લઈને। એ મારો ઘરવાળો નરેશ ગોવિંદ પરમાર વેરાવર, એ મારો ઘરવાળો નરેશ, મારો મામા નીતિન છે, મારા મામાનો દીકરો છે, એનો કઈ વાક જ નથી, એ તો ખાલી નીકળ્યો અમારી ઘરની બાજુમાંથી, એટલે જોઈ ગયો કે આ બાજે, તો એ ખાલી સમજાવવા આવ્યો હતો, તો મને મૂકીને એને પરબારો એના હામો બાંધ્યો, એને શરીર ઝીકવા જ માંડ્યો, ત્રણ ચાર ઘા માર્યા એને, કઈ વાક ગુનાવી ગયો, એનો કઈ વાક જ નથી। આ યુવાનની હત્યા અંગે જાણ થતાં અનુસૂચિત જાતિ સમાજના અગ્રણી બાબુભાઈ પાંડાવદરા અને રમેશ સાદિયા સહિતનાઓ પણ હોસ્પિટલે દોડી ગયા હતા, તો કીર્તિ મંદિર પોલીસ મથકના પીઆઈ ચૌધરી અને હરદાસભાઈ સહિતનો પોલીસ કાફલો પણ હોસ્પિટલમાં પહોંચી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી। યુવાનની હત્યા થતાં પરિવારજનોમાં શોકનું મોજું ફેલાયું હતું, તો યુવાનની હત્યા કરનારો વેરાવળનો નીતિન નામનો શખ્સ ફરાર થઈ ગયો હતો। નિપુલ પોપટ સાથે અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। પોરબંદરના નેશનલ હાઈવે પર કુતિયાણા નજીક એક બાઇક આડે પશુ આવતા અકસ્માત સર્જાયો હતો। આ અકસ્માતમાં એક યુવાનને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો। પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા પ્રફુલભાઈ પુંજાભાઈ વાળા નામનો યુવાન તેમના ઘરેથી કુતિયાણા બાઇક લઈને જતો હતો, ત્યારે પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે પર કુતિયાણા નજીક બાઇક આડે અચાનક પશુ આવતા અકસ્માત સર્જાયો હતો। આ અકસ્માતમાં યુવાનને ઈજા થતાં તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો। અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા હવે રેકડી કેબિનોના ભાડા માટે પાસ સિસ્ટમ અમલમાં મૂકવામાં આવી છે। આ સિસ્ટમથી પાલિકાના કર્મચારીઓના કામનું ભારણ ઘટશે તેવું મનાઈ રહ્યું છે। પોરબંદર છાયા નગરપાલિકા હસ્તકના વિસ્તારમાં પાલિકા દ્વારા રેકડી કેબિનો ઊભી રાખીને વેપાર કરતા વેપારીઓ પાસેથી પ્રતિદિન ભાડા લેવામાં આવે છે, ત્યારે આ કામગીરી માટે માર્કેટ વિભાગના અનેક કર્મચારીઓ ફરજ બજાવે છે, જેમાં હવે પોરબંદર પાલિકા દ્વારા શહેરમાં રેકડી કેબિનો રાખી વેપાર કરતા વેપારીઓને ફરજિયાત માસિક પાસ સિસ્ટમ અમલવારી કરવાની પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા જાહેરાત કરવામાં આવી છે। પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા જે માર્કેટ વિભાગમાં ડેઇલી રેકડીના જે લોકો ઉઘરાણી કરતા હતા
15 રૂપિયા પરની પહોંચ કરતા હતા, એના બદલે ટાઈમ વેસ્ટ ના થાય અને રેકડીકારકોને પણ ઘડીએ ઘડીએ ડિસ્ટર્બન્સ ના થાય એને લીધે થઈ અને આપણે લોકોએ મંથલી પાસ સિસ્ટમનો હોય ઠરાવ કરેલો છે, તો મહિના દિવસનું ભરી દેવાનું થશે એટલે આપણે અહીંયાથી જાનાર ને મેકમવાળાને પણ ચિંતા નહીં, રોજે રોજ ઉઘરાણું કરવા જવાની અને રેકડીકારકને પણ દર મહિને 1-10 તારીખની અંદર ભરી દેવાનું એટલે એને પણ સરળતા રહે. પ્રતિદિન રેકડી કેબિનોના ભાડાની ઉઘરાણીમાં અગાઉ અમુક કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરતા હોવાના આક્ષેપો પણ થયા હતા, ત્યારે હવે આ પ્રશ્નોનું પણ કાયમી નિકાલ થશે અને પાલિકાની આવકમાં પણ વધારો થશે. અશોક થાનગી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. બરડા પંથકમાં બગવદર PGVCLના જુનિયર એન્જિનિયર તેમજ ખેડૂતો વચ્ચે બોલાચાલી થઈ હોવાનું જાણવા મળે છે, ત્યારે આ એન્જિનિયર અને ફોલ્ટની ફરિયાદ લખનાર કર્મચારી ઉપર ખેડૂતોએ ઝપાઝપી કરી ફરજમાં રૂકાવટ કરી હોવાની ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર બનાવની વિગત એવી છે કે ખિસ્ત્રી ગામના તેમજ અમુક વાછોડા ગામના ખેડૂતોના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં 36 કલાકથી વીજ પુરવઠો બંધ હોવાથી ગઈકાલે સાંજે બુધવારે આ વિસ્તારના ખેડૂતો બગવદર PGVCL ઓફિસે રજૂઆત કરવા ગયા હતા. તે દરમિયાન બગવદર PGVCLમાં ફરજ બજાવતા જુનિયર એન્જિનિયર મોકરિયા તેમજ ફોલ્ટ લખનાર કર્મચારી સાથે ખેડૂતોને ઉગ્ર રજૂઆતમાં ઝપાઝપી થયેલ હોવાનું જાણવા મળે છે, જેથી આજે PGVCL સિનિયર તેમજ જુનિયર એન્જિનિયર એસોસિએશન તેમજ બગવદરના PGVCLના તમામ કર્મચારીઓ બગવદર પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા પહોંચી ગયા હતા. આ બાબત બગવદર PGVCLના સિનિયર એન્જિનિયર નીરવ વિસાણાએ ગુજરાત ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે ગઈકાલે સાંજે ખિસ્ત્રી તેમજ વાછોડા ગામના અમુક ખેડૂતોને વીજ પ્રવાહ 36 કલાકથી મળતો ન હોય તેવી રજૂઆત કરવા આવેલા હતા, પરંતુ વીજ પુરવઠો જેટકો કંપની દ્વારા રિપેરિંગ કામ હોવાથી બંધ કરેલ હતો અને તેને 24 કલાક પણ થયા ન હતા. ત્યાં વીજ પુરવઠો ફરી ચાલુ કરવામાં આવેલ હતો, પરંતુ ખેડૂતોએ ઉગ્ર રજૂઆત અને જુનિયર એન્જિનિયર મોકરિયા તેમજ ફોલ્ટ લખનાર કર્મચારી સાથે ઝપાઝપી કરી ફરજમાં રૂકાવટ કરતા બગવદર પોલીસ સ્ટેશન ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. ધીરુભાઈ નિમાવત, ગુજરાત ન્યૂઝ, બગવદર. પોરબંદરમાં અદ્યતન ફાયર સ્ટેશન તૈયાર થવા જઈ રહ્યું છે, ત્યારે વનાણા ગામ નજીક આજે આ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિતના મહાનુભાવોના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો આ તકે પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તેમજ ઇજનેર અજય બારિયા સહિતનાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર નગરપાલિકા દ્વારા આજે વનાણા પાસે 5,000 ચોરસ મીટર એરિયાની અંદર 6.25 કરોડ રૂપિયાના ખર્ચે જિલ્લા કક્ષાનું એક મોડેલ ફાયર સ્ટેશન બનવા જઈ રહ્યું છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ મોડેલ ફાયર સ્ટેશનની અંદર રેસિડેન્શિયલ બ્લોક લગભગ 22 જેટલા બનશે, જે એમનો સ્ટાફ ઇમરજન્સીમાં કામ કરવા માટે સ્થળ ઉપર રહેશે. એ ઉપરાંત 3 મોટા અને 2 નાના ફાયર ટેન્ડર અહીંયા 24 કલાક માટે સ્ટેન્ડ ટુ કક્ષાની અંદર અહીંયા રહેશે અને એના જે અત્યારે પડકારો ફાયરના નવા ઊભા થયા છે એના માટે આખા જિલ્લાની અંદર આ ફાયર સ્ટેશનો સેવા આપવા માટે સક્ષમ છે અને એના માટે ગુજરાત સરકારે ગ્રાન્ટ ફાળવેલી છે. આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હું નગરપાલિકાને અને રાજ્ય સરકારને બંનેને અભિનંદન આપું કે પોરબંદર જ્યારે અહીંયા હવાઈ સર્વિસીસ છે, એરપોર્ટ છે, બંદર છે, રેલવે સ્ટેશન છે, એ ઉપરાંત નાના મોટા ઉદ્યોગો પણ છે અને ફિશરીઝનું પણ મોટું કામ છે, ત્યારે એ જે ફાયર હઝાર્ડ્સને નાથવા માટે આ મોટું એક ફાયર સ્ટેશન અહીંયા પોરબંદરમાં મંજૂર કર્યું છે અને હું માનું છું ત્યાં સુધી 1-1.5 વર્ષની અંદર આ ફાયર સ્ટેશન કાર્યરત થઈ જશે. પોરબંદર છાયા નગરપાલિકાનું આજે ફાયર સ્ટેશનનું માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તથા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાપભાઈ બોખીરિયાના હસ્તે વનાણા ટોલ નાકા પાસે 5,000 સ્ક્વેર ફીટમાં રાજ્ય સરકારની 6,25,00,000 ગ્રાન્ટ દ્વારા બનાવવામાં આજે ખાતમુહૂર્ત કરેલ છે અને ત્યાં મોડેલ ફાયર સ્ટેશન બનશે કે જ્યાં સ્ટાફ લોકો હોય એના પણ 21 જેટલા ક્વાર્ટર્સ બનશે, સાથે સાથે સર્વિસ સ્ટેશન પણ ત્યાં હશે અને આપાતકાલના જે સાધનો હોય છે ફાયર બસ તો એ બી ત્યાં હશે હાજર, ગમે ત્યારે ઇમરજન્સીમાં 24 અવર્સ
પોરબંદર જિલ્લામાં ક્યાંય પણ એવો બનાવ બને, કારણ કે હવે પોરબંદર જિલ્લામાં અનેક કારખાનાઓ છે, મત્સ્ય ઉદ્યોગની પણ સરકારશ્રીએ ગ્રાન્ટ હમણાં આપેલી છે અને અનેક ઇન્ડસ્ટ્રી છે, તો મલ્ટી હાઈરાઇઝ બિલ્ડિંગ છે, તો ફાયર સેફ્ટીના પ્રિકોશન્સ સરકારશ્રી દ્વારા ખૂબ સરસ મોડેલ ફાયર સ્ટેશન પોરબંદર જિલ્લાને આપ્યું છે, તેમનું ખાતમુહૂર્ત આજે અહીં આપણે કરેલું છે. બરડા પંથકના દેગામ ખાતે એક ઓટલો તોડવા બાબતે એક મહિલા પર હુમલાની ઘટના બની છે, જેમાં બગવદર પોલીસે આ મહિલાની ફરિયાદના આધારે 3 મહિલાઓ સહિત 6 જેટલા શખ્સો સામે કાર્યવાહી હાથ ધરી હતી. બરડા પંથકના દેગામ ખાતે રહેતા ઉષાબેન માલદેભાઈ ઉમરાભાઈ ખરા નામના મહિલાએ નોંધાવેલી ફરિયાદ મુજબ બાલુકના ખરા, ખીમા કના ખરા અને રેખાબેન ખરા ઉષાબેનના ઘરની બહારનો ઓટલો તોડતા હતા, જે અંગે ઉષાબેને ના પાડતા બાલુ રેખાબેન અને ખીમાએ રજની ખરા, ગૌરીબેન ખરા તથા સંગીતાબેન ખરા સાથે મળી ઉષાબેન પર હુમલો કરી ઢોરમાર માર્યો હતો. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. સમસ્ત મહેર સમાજ રાજકોટ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇવેન્ટ પાર્ટી પ્લોટ ખાતે થયેલા આ આયોજનમાં રાજકોટ શહેર તેમજ આસપાસના વિસ્તારમાં વસતા મહેર જ્ઞાતિજનો ઉત્સાહભેર જોડાયા હતા. આ નવરાત્રી આયોજનમાં છઠ્ઠા નોરતે જૂનાગઢ મહેર મહિલા ગ્રુપના પરંપરાગત રાહડાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ વિમલજીભાઈ ઓડેદરા ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જૂનાગઢ મહેર મહિલા ગ્રુપ દ્વારા જ્ઞાતિના પરંપરાગત પરિધાનમાં વિશ્વવિખ્યાત રાહડા રજૂ કરવામાં આવ્યા હતા. તો સાતમા નોરતે જ્ઞાતિના પરંપરાગત પરિધાનમાં ભાઈઓનો વિશ્વવિખ્યાત મણિયારો રાસ તેમજ બહેનોના વિશ્વવિખ્યાત રાહડાનું ઢોલ શરણાઈના સત્વારે ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ઉપસ્થિત રહ્યા હતા અને મા જગદંબાની આરાધના આરતીનો લાભ લીધો હતો. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. પોરબંદરમાં ચેક રિટર્ન કેસમાં એક આરોપીનો નિર્દોષ છુટકારો થયો છે, જેમાં આ આરોપીએ પેટ્રોલ પંપમાં ડીઝલની ખરીદીના બદલે આપેલ ચેક રિટર્ન થયો હોવાની ફરિયાદ નોંધાઈ હતી, તેમાં કોર્ટે તેને નિર્દોષ જાહેર કર્યો છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં રહેતા કેતન ભીખુભાઈ ઓડેદરાએ એવી ફરિયાદ નોંધાવી હતી કે મચ્છીના ધંધા સાથે સંકળાયેલા પ્રતિક કાનજીભાઈ લોઢારીએ કેતનની માલિકીના ભગત પેટ્રોલ પંપમાંથી ઉધારમાં ડીઝલની ખરીદી કરી હતી અને બદલામાં રૂપિયા 1,53,576 ચેક આપ્યો હતો, જે ચેક બેંકમાંથી રિટર્ન થયો હતો, જે અંગેનો કેસ કોર્ટમાં ચાલી જતા બંને પક્ષની દલીલો સાંભળી મૂલ્યાંકન કરી અને કોર્ટે પ્રતિક કાનજીભાઈ લોઢારીને નિર્દોષ જાહેર કર્યો હતો. આ કેસમાં આરોપી પક્ષે વકીલ જેપી ગોહેલની ઓફિસ તરફથી એમજી શિંગરખિયા, એનજી જોશી, એમડી ઝુંગી, વીજી પરમાર, રાહુલ શિંગરખિયા, જિજ્ઞેશ ચાવડા, મયુર સવન્યા, પંકજ પરમાર અને રીનાબેન ખુટી સહિતનાઓ રોકાયેલા હતા. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. પોરબંદરના નાગરવાડા શાક માર્કેટ પાસે રહેતા અને મોબાઈલની દુકાન ધરાવતા એક શખ્સને પોલીસે નશાની હાલતમાં ઝડપી લીધો હતો. વિનસ મહેન્દ્રભાઈ ગોસલિયા નામનો શખ્સ ગઈકાલે ભરબપોરે બંદર રોડ જૂની દીવાદાંડી સામે જાહેર રોડ પર નશાની હાલતમાં ડમડમ થઈ પસાર થતો હતો, ત્યારે કીર્તિ મંદિર પોલીસે તેની ધરપકડ કરી હતી. પોરબંદર તાલુકાના અડવાણા ગામે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વીજ સપ્લાયમાં ખામીઓ સર્જાય ત્યારે દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે, જે મામલે પોરબંદરના ધારાસભ્યએ કરેલી દરખાસ્તને મંજૂરી મળી જતાં હવે અહીં જનરેટરની સુવિધા ઉપલબ્ધ થશે. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ કરેલ રજૂઆતને પગલે આગામી નાણાકીય વર્ષ 2025-26માં પોરબંદર તાલુકાના અડવાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નવો જનરેટર સેટ ફાળવવાની દરખાસ્તને મંજૂરી મળી ગઈ છે. પોરબંદર તાલુકાના અડવાણા ગામે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનો અડવાણા ઉપરાંત આસપાસના ગામના લોકો મોટે પાયે લાભ લેતા હોય છે, પરંતુ અહીં જ્યારે ઘણી વખત વીજ સપ્લાયમાં ખામીઓ સર્જાય છે ત્યારે ઇન્ડોર દર્દીઓ અને CHCના ડાયાલિસિસ સેન્ટરનો લાભ મેળવતા દર્દીઓને ભારે હાલાકી પડતી હતી, જેને ધ્યાને લઈને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને પત્ર લખીને અડવાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઇન્ડોર દર્દીઓ અને ડાયાલિસિસ સેન્ટરનો લાભ મેળવતા દર્દીઓની રોજની મુશ્કેલી દૂર કરવા માટે જનરેટર સેટ મંજૂર કરવા રજૂઆત કરી હતી. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની રજૂઆતને પગલે રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા વાર્ષિક વિકાસ કાર્યક્રમ વર્ષ 2025-26માં પોરબંદર તાલુકાના અડવાણા ગામે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રને જનરેટર સેટ ઉપલબ્ધ કરાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે,
જેને પગલે આગામી નાણાકીય વર્ષમાં અડવાણા ગામે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રને જનરેટર સેટ ઉપલબ્ધ થઈ શકશે. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. રાણાવાવ શહેરમાં ગઈકાલે ઓચિંતા મેઘરાજા ફરી મહેરબાન થયા હતા, જેમાં રાણાવાવ તથા આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો. શહેરી વિસ્તારમાં વરસાદ પડી જતાં લોકોને ઠંડકની અનુભૂતિ થઈ હતી. છેલ્લા ઘણા દિવસથી રાણાવાવમાં દરરોજ 1-1.5 ઇંચ જેટલો વરસાદ પડી રહ્યો છે. તો બીજી તરફ રાણાવાવના ગ્રામ્ય પંથકમાં પડેલા ભારે વરસાદને લઈને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા, કારણ કે આ ભારે વરસાદને કારણે ખાસ કરીને મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે બોધ સહિતના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ કરી છે. રાણાવાવ તાલુકામાં જાણે કે મેઘરાજા મહેરબાન થઈ ગયા હોય અને આ જમીનારે એકદમ લગાવ થઈ ગયો હોય એમ દર 24 કલાકે 1-2 ઇંચ વરસાદ પડે છે. સિઝનનો કુલ વરસાદ અંદાજે 80-85 પહોંચી ગયો છે, પણ અત્યારે અમે ભોજસીમમાં છે. અહીંયા મગફળીના ખેડૂતો એકઠા થયા છે અને મગફળીની શું હાલત છે, ખેતરની શું હાલત છે, આપણે ભોજસીમના ખેડૂતો પાસેથી જાણશું. આપ શું કહેશો કે મગફળી વાવવી કેટલી મોંઘી છે અને કેટલી અઘરી થઈ ગઈ છે? મગફળી તો કોઈ સાહેબ કંઈ પોહાય નથી, આમાં શું કંઈ વધે એમ તો નથી. ખર્ચા કરીને આ ટૂંટમાં છે બધા, તોય હજી વે ક્યાં આ રહે છે? આમાંથી વીઘે અંદાજે મગફળીમાં કેટલો ખર્ચો આવે છે આપને? ખર્ચામાં તો આ ટૂંટમાં છે અત્યારે. અત્યારે બધું કાઢ્યું તો ટૂંટમાં છે, ફૂકા નાખી દેવાના, મજૂરે ટૂંટમાં, માણસો બધા ટૂંટમાં છે. 10,000, 15,000, 20,000 વીઘે કેટલો ખર્ચો આવે અત્યારે? ખર્ચો ઓછામાં ઓછો 15-20,000 નો ખર્ચો આવી ગયો હોય અત્યાર સુધી. હા, તો આ ખેડૂતનું કેવું છે કે ઓછામાં ઓછા વીઘે 15-20,000 નો ખર્ચો આવે છે? બીજા ખેડૂત આપણી સાથે છે, આપણે એની પાસેથી જાણીએ કે અત્યારે ખેતરની શું હાલત છે. અત્યારે ખેતરની તો હાલત તમે મીડિયા વસ્તુ જોઈ શકો છો કે આખે આખી મગફળી જે છે એ આ બધી પૂરી થઈ ગઈ છે. આજે મગફળી પાડી એના 8 દિવસ થઈ ગયા, 8-10 દિવસ. આના ઉપર 3 વખત વરસાદ વરસ્યો. જેવા પાથરા પલટાવી લઈએ તો બીજે દિવસે વરસાદ આવી જાય, પાછો વરી પાથરા, આ 3 વખત પાથરા પલટાવ્યા છે. હવે આમાં કંઈ કરતાનું કંઈ રહ્યું નથી. એટલે અમારે તો ખાલી એટલું જ કહેવાનું છે કે સરકારશ્રીને કે લીલો દુષ્કાળ જાહેર કરો. અને બીજા નંબરમાં ખેડૂત છે, પહેલાં આની પહેલાં અમે ડુંગળીની ખેતી કરતા, અત્યારે બધા રેડું નાખે છે કે ભાઈ ડુંગળીનો ભાવ બહુ થઈ ગયો, ભાવ થઈ ગયો. પણ ખરેખર ખેડૂતો ડુંગળી વાવી વાવીને અમે તો બહાર ફેંકેલી છે, એટલે ડુંગળી વાવતા બંધ થઈ ગયા છે. હવે આ મગફળી વાવતા બંધ થઈ જતું તો ખરેખર ખેડૂતો બધાય બંધ કરી દેશે તો થશે શું? એટલે સરકારશ્રીને એટલું જ કહેવાનું છે કે ભાઈ થોડુંક ખેડૂત સામે જોવે અને ભાવ, ભાવ આના કંઈ કરતાનું કંઈ આપતા જ નથી. જે ભાવ હોય એ કાયદેસરનો ભાવ આપો તો અમારે તમારા 2-2 હજાર રૂપિયા નથી જોતા. જે 6-6 હજાર રૂપિયા ખાતામાં આપો એ પણ નથી જોતા, પણ અમને કાયદેસર ખેડૂતને બધો ભાવ આપો. આ તો જે કુદરતી છે, હાલો થવાનું છે એ તો થવાનું જ છે, પણ જે આ સરકાર છે એ આ 2-2 હજારને દઈને આ એ નથી જોતા, પણ ભાવ અમને ખેડૂતને પૂરો આપો જે થાય ત્યારે. તો આ તો ભોજસીમના ખેડૂતો એની માંગણી છે કે એને મગફળીનો પૂરો ભાવ આપે અથવા તો લીલો દુકાળ જાહેર કરે. રાજુ કરાવદરા, ગુજરાત ન્યૂઝ, રાણાવાવ. પોરબંદર જિલ્લાના પીપળિયા ગામ ખાતે પ્રાકૃતિક ખેતી શિબિરના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત આત્મા પ્રોજેક્ટ દ્વારા તાલીમ શિબિરનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત રાણાવાવના પીપળિયા ગામ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંતોની ટીમ દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે ખેડૂત ભાઈ બહેનોને વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે પ્રાકૃતિક ખેતીમાં ઉપયોગમાં લેવાતા જીવામૃત અને બીજામૃત સહિત કેવી રીતે બનાવવું તેની પણ સમજ આપવામાં આવી હતી અને પ્રાકૃતિક ખેતીથી થતા લાભો અંગે ખેડૂતોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ તકે મોટી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનોએ પ્રાકૃતિક ખેતી શિબિરનો લાભ લીધો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. કુતિયાણાના કડેગી ગામે સાબુ, ફિનાઇલ તથા લિક્વિડ હેન્ડવોશની બનાવટની તાલીમ અપાઈ હતી. ગ્રામ્ય સ્વરોજગાર તાલીમ સંસ્થા દ્વારા પોરબંદર દ્વારા કડેગી ગામે 23 બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે સાબુ, ફિનાઇલ તથા લિક્વિડ હેન્ડવોશની બનાવટ માટેની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ઘણા વર્ષોથી રાણાવાવના ગોપાલપરા વિસ્તારમાં ભાડાની બિલ્ડિંગમાં પીજીવીસીએલની ઓફિસ કાર્યરત હતી, જેનું સ્થળાંતર હવે રેલવે સ્ટેશન પાસે આવેલી હાથી સિમેન્ટ ફેક્ટરી સામે થઈ ગયું છે. ત્યારે રાણાવાવની જનતાને હવે પીજીવીસીએલના કામ માટે રાણાવાવથી 3 કિલોમીટર દૂર
હાથી સિમેન્ટ ફેક્ટરી સામે નવી પીજીવીસીએલની ઓફિસ જવું પડશે એમ યાદીમાં જણાવાયું છે. હવે જતા જતા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો. પોરબંદરમાં એક યુવાનની છરીના ઘા ઝીકી હત્યા નિપજાવાઈ. ફઈની દીકરીને બચાવવા જતા યુવાનનો ભોગ લેવાયો. બગવદર વીજ તંત્રના ઇજનેર તેમજ ખેડૂતો વચ્ચે થઈ બોલાચાલી. ફરજમાં રૂકાવટ કરી હોવાની ફરિયાદ નોંધવાની તજવીજ. પોરબંદરમાં અદ્યતન ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રીના હસ્તે ખાતમુહૂર્ત. રાણાવાવના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદને લઈને ખેડૂતો મુશ્કેલીમાં. વરસાદને કારણે મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ જવાની ભીતિ. ફરી મળીશું આવતીકાલે આજ સમયે નવા સમાચારો સાથે ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.